અરે જગમાલ, પાણી પી લીધું હોય તો ઊભો થા, આપણે મોડું થાય છે. અરે જીવન, મને મારી ગોમતને નીરખીને જોવા દે. તું ધીરે ધીરે હાલતો થા, હમણાં જ હું આવું છું. અરે જગમાલ, આ તો શું બોલીશ? તું ભાનમાં તો છે ને? અરે કેવી વાત કરે છે, હું પૂરેપૂરો ભાનમાં જ છું. અરે જગમાલ, આ તો કાળી વેલ દેવી પૂજકની દીકરી, એને આપણે નાતે નેડો ન લાગે. જગમાલ, અરે કેવી વાત કરે છે ગાંડા જેવી. ભાઈ તું હાલતો થા, હમણાં જ હું આવું છું. અરે જગમાલ, મારું કીધું માન અને ઘેર હાલ, આનો નિયમ આમ મેલડી કરશે. તે કીધું
કે આનો ન્યાયમાં મેલડી કરશે. હું મારો પાવો વગાડું છું, તું તારી વીણા વગાડ. પાવાના સુરની દેવ હમણાં હાજર થશે. બહુ સારું ભાઈ જગમાલ. બેટા જગમાલ, દીકરા જીવન, મને અત્યારે યાદ કરવાનું કારણ? અરે માં, જગમાલને તો સમજાવ, એને ગોમત હારે નેડો લાગ્યો છે માં. બેટા જગમાલ, જીવન સાચું કહે છે. ગોમતને તું ભૂલી જા દીકરા. અરે મારી કાલની દેવમાં મેલડી, એને કેમ કરી ભૂલાય? એ તો મારો ભવનો સાથ છે. બેટા જગમાલ, તો તું મારું કીધું નહીં જ માને ને? સારું, તો મારી બીજી એક વાત માનીશ? અરે માં, મારી ગોમત નો માનતી. ગોમત સિવાય તમારી હજાર વાત માનવા તૈયાર છું. ભલે બેટા જગમાલ, તારી ગોમત નહીં માંગુ બસ. તો સાંભળ, ધોળકાના રાજાના ખજાનામાં સવા લાખની મેઘાડંબર ચૂંદડીઓ છે. તો તું એમાંથી એક લાવીને મને ઓઢાડ. ભલે માં, અત્યારે જ હું ધોળકા જાઉં છું અને સવા લાખના મેઘાડંબરની ચૂંદડીઓ છે, જરૂર તમને ઓઢાડીશ. અરે સિપાહીઓ, એક What?
કોણ કે એવું બોલાય આપકા જ કોણ કોણ કોને લગતું કેવું પડે આ કેવાય નહીં કેવું પડે એક કવતા 21 હાજર થાવ દિલ સે હેઠ થાવ આપણા રાજની ખજાનામાં ડાબો પજવો સવા લાખના મેગા ડમર છે અનેક રાજ્યોની નજર એના ઉપર છે તો એના ઉપર કોઈ ચોરી ન કરે એનો ખાસ પહેરો રાખો ખાસ પહેરો રાખશું આમ રાખી દીધો આટલું હરકું પકડ હજુ વાંચું રાખો હજુ હા તારા નામની મૂક નાખું છું ધોળકાનો રાજા તો શું રાખી ધોળકાની પ્રજા ધોળા દિવસે નિદ્રાને આધીન થઈ જાય લકા હું પેટ ફળાવું ખુદા લે ચાલવા બાકી ગોતવો દે મને પણ મારા પગ ઉપર પગ કેવા સવા લાખના મેગા ડમર છે એક છે લાખનું એક છે સવા લાખનું લાખનું છે એમાં મેલડી હાટું સવા લાખનું છે એ મારી ગોમતને ઉઠાડીશ આ મેગા ડમર ચુંદડીમાં મારી ગોમત કેવી રૂડી લાગશે લંકા લૂંટી એવું કરતા હા છે હવે લૂંટી કઈ હા છે પૂરા વારો જીયો તો કેટલો પૈસા 25 શું કરવું આજે તો ભૂંડડું વાહ તડી ગયું ને ખાડે આવ્યો ને કાંઈ પડ્યો ઈનો સીમા પડ્યો ઓલો ઉકેડો નહીં પેલો નહીં ફળતમાં ઓલો આપણે કયો કે હંગારીઓ ઈ નહીં માનો હા ઈ બરાબર અહીંયા ઉયો પડ્યો કૂતરું મારી હડકાઈ કૂતરું લાલ ઈ કૂતરું ના કહેવાય મને ખબર સારું કર્યું તો કીધું કેમ નહીં બોલ કાલે એક કોણ નતો આવ્યો વારવાજી હતો આ વારવાજી આ બાપાનો બગીચો નહીં પુરાવાનો દેજો આ સાહેબ આયો ઉભા આપણા રાજા એ રાજા આયો એક આવવાના અરે મારે નોકર નથી તમે બધા ધ્યાન શેનું રાખો છો પૈસા લાવો એને જઈને પકડી આવી હવે 5 લાખ થાય ખાલી 5 લાખ 5 પેટી કેરી નહીં હો પૈસા અરે તો 1000 નો નહોતો તમે કઈ વાંધો નહીં બીજી તને આવે 1000 ની 500 આવી દેજો
લ્યો માં મેઘાડમર. પણ બેટા આ તો લાખનું મેઘાડંબર છે તું 1.5 લાખના મેઘાડંબરનું શું કરીશ? અરે માં, આ લાખનું મેઘાડમર તમે ઓઢો તો તમને વાંધો શું છે? 1.5 લાખનું મેઘાડમર છે એ તો મારી ગોમત ઓઢ છે. પણ જગમાલ મેઘાડંબર લેવા તો તને મેં મોકલ્યો તો 1.5 લાખનું તું મને ઓઢાડ ને લાખનું તારી ગોમતને ઓઢાડ. અરે માં, લાખનું મેઘાડમર તમે ઓઢો તો તમને વાંધો શું છે? 1.5 લાખનું મેઘાડમર ઓઢી મારી ગોમત તમારા મઢડાની મોર આલે તો કેવી રૂડી લાગે? પણ બેટા જગમાલ રૂડી તો લાગે પણ મારું કહ્યું તું માન બેટા. અરે માં, ઓઢું હોય તો લાખનું ઓઢો, નહીતર બે ઓઢશે મારી ગોમત. તો સાંભળ જગમાલ તારી આ જીતનું પરિણામ સારું નહીં આવે. પરિણામની પરવા નથી. તમે આવી ગયા? અરે ગોમત, તું જો તો ખરી આમ શું લાવ્યો છો? ઓહો, લાખ રૂપિયાનું મેઘાડંબર. હા ગોમત, નવરંગી ચૂંદડી ઓઢી આવી આજ રે. નવરંગી ચૂંદડી ઓઢી આવી આજ રે. નવરંગી
મને ઓલો ગીર મારતો. તારા જો બનિયા માથે ઓડ ઘોડ રાજ રે આવો ને ગોમત ગોરી છોડીને લાજ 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 રે જગમાલ, તમે મારી એક વાત માનશો? એક તો શું 1000 વાત માનવા તૈયાર છું. કે તો પૂનમનો ચાંદ ઉતારી દઉં, કે તો મારા પ્રાણ પણ આપી દઉં. અરે અરે જગમાલ, આવું હું કરવા બોલો છો? તમે તો કરોડ વરના થાવ. મને તો ખાલી એટલી જ ઈચ્છા છે કે આવી હજી એક મેઘાડંબર ચૂંદડી તમે મને લાવી આપો. અરે ગોમત, એમાં શું, મારી વાટ જોજે. હમણાં જ હું આવી મેઘાડમાં ચૂંદડી લાવી આપીશ. એ ધોળકાના રાજા, તું સૂતો હોય તો જાગજે. હું તને ચેતવવા આવી છું રાજન. જગમાલ તારે ત્યાં મેઘાડંબરની ચૂંદડીની ચોરી કરવા આવશે. હું આ મેલડી તને સપને આવીને કહું છું કે નીંદરમાંથી જાગને આ ચોરી થતી રોક. અરે સિપાહીઓ, એક કવતા 21 હાજર છો. કોઈ હિન્દુની દેવી મને સપને આવીને કીધું કે જગમાલ આપણા રાજની અંદર ચોરી કરવા આવે છે, તો એનો ખાસ પહેરો રાખો. જેવો હુકમ. જગમાલ આપણા રાજમાંથી ચોરી કરતા પકડાઈ ગયો છે, તો લ્યો આ ગુનેગાર. અરે સિપાહીઓ, એના તોપના નાળસે બાંધી દો એને. બહુ સારું મહારાજ, હાલમાં એને તોપના નાળસે બાંધી દઈ. મારે આવો
આપણા નાળસે તને બાંધ્યો છે. હવે પલિતો સાંપી એટલી જ વાર છે, તો તારી શેલી કોઈ ઈશા? શેલી ઈસા એટલી છે મહારાજા, કારણ કે મારા બે હાથ બંધાયેલા છે. મારા હાથ બે છૂટા કરો તો મારી કેડેક 100 વેતનો પાવો છે, એના 2 સૂર મને વગાડી લેવા દો. બહુ સારું. સિપાહીઓ, એના હાથ ખોલી નાખો. બહુ સારું મહારાજ. અરે સિપાહીઓ, બાંધી દો યાર. બેટા જગમાલ, તે મને યાદ કરી? હા માં, આ સંકટમાંથી મને ઉગાર માં. હું તને મદદ તો કરું દીકરા, પણ પછી ગોમતનું શું? અરે માં, ગોમતને તો ઘીરે જઈ પાટું મારી સીમાડાની બહાર કાઢી મૂકીશ. બેટા જગમાલ, વિચારીને બોલસ ને, તું બોલીને ફરી ન જાતો હો દીકરા. અરે માં, હું કાંઈ બોલીને ફરું? તે મને અત્યાર સુધી બહુ છેતરી, પણ તે મને ગોમતને ભૂલી જવાનું વચન આપ્યું છે. તેથી જો લે, હું તને આ બંધનમાંથી મુક્ત કરાવું છું. ને જો આ ધોળકાના રાજાના તોપમાંથી ગોળાની બદલે ફૂલ ન વરસાવું ને, તો હું તારા બાપની દેવી નહીં. જય હો માં. અરે સિપાહીઓ, સાંપી દો પલિતો. જી મહારાજા. પલિતો તો ચાપી દીધો, પણ તોપમાંથી ગોળાની બદલે ફૂલની વર્ષા થઈ. નક્કી કોક દેવનો પ્રતાપ છે. અરે હા સિપાહીઓ, તો એ જગમાલને છોડી મૂકો અને હાર પહેરાવી એને વિદાય કરો. બહુ સારું મહારાજા. હા, માને વચન તો આપ્યું છે કે ઘીરે જઈને હું ગોમતને કાઢી મૂકીશ, પણ ગોમતને થોડી ભૂલાય.